છે કે ગઝલનો મતલા છે કે એ આ નારાયણભાઈને ખાસ સાંભળવા જો મતલા છે. આ એક એક વ્યક્તિને મને આમ વિચાર આવે જો કે આ જિગ્નેશભાઈને સાંભળવા હમણાં બધા સાંભળવા જેવો થઈ જાય. જીતુભાઈ તો કોઈ સવાલ જ નથી. ક્યાં વાત કે એ જીવશે ને જિંદગીનો સાર નહીં મળે. એ જીવશે ને જિંદગીનો સાર નહીં મળે. જેને કદી પીઠ ઉપર વાર નહીં મળે. એ જીવશે ને જિંદગીનો સાર નહીં મળે. કે જેને કદી પીઠ ઉપર વાર નહીં મળે. પછી આશયને બહુ દિલથી બનાવ્યો છે. બધા દાદમાં આપણે પહોંચી જવો જોઈએ કે જેને કદી પીઠ ઉપર વાર નહીં મળે ને એથી જ દુશ્મનોએ નિભાવે છે દુશ્મની. તેથી જ દુશ્મનોએ નિભાવે છે દુશ્મની. જાણે છે તેઓ આવો બીજો યાર નહીં. એથી જ દુશ્મનોએ નિભાવે છે દુશ્મની. જાણે છે તેઓ આવો બીજો યાર નહીં મળે ને સૂરજ તો કોઈક વાર ઓછી ન મળી જશે. આ શેર છે ને મારે સંભળાવો હતો એટલે પ્રસ્તાવના ઓળાની બાંધી દીધી કે આમાં આની બહુ મોટી પ્રસ્તાવના છે. પણ સીધા શેર સુધી પહોંચાડું કે આ પૃથ્વી જ્યારે બની તો આપણે જોયું છે કે પૃથ્વી ઉપર રાજ્ય તો ઘણા કર્યું. સિકંદરો આવ્યા, નેપોલિયન આવ્યા, કેટલા સરમુખત્યારો આવ્યા જેને પૃથ્વી જીતી લીધી. એવા યોદ્ધાઓ આવ્યા. આપણા સમ્રાટ અશોકે પણ ઘણું બધું ઘણા યુદ્ધો જીત્યા. પણ એક વાત બધા સ્વીકારશે, બધા કબૂલ કરશે કે આ પૃથ્વીને કવિઓએ કલાકારોએ જેવી મોહબ્બત કરી છે, જેવો પ્રેમ કર્યો છે એ બીજા કોઈએ નથી કર્યો છે. તો આ પૃથ્વીને સાચી ચાહી હોય ને તો એ કવિઓએ, કલાકારોએ, લેખકોએ અને સાહિત્યકારોએ ચાહી છે. તો મોહબ્બત જે છે એ કલાકારો કરી શકે છે સાહેબ. એટલે આમે શેરમાં એટલી ઝીણી કારીગરી, એક શેરમાં કેટલી કારીગરી હોય તો એમાં આખી બુક એક શેર પર બની જાય. તો જાણે છે તેઓ આવો બીજો યાર નહીં મળે. એટલે સરમુખ વિચારો તો આવશે ને જશે સાહેબ. પણ આ કલાકાર સનાતન છે. તો જાણે છે તેઓ આવો બીજો યાર નહીં મળે ને સૂરજ તો કોઈક વાર ઊંચી ન મળી જશે. સૂરજ તો કોઈક વાર ઊંચી ન મળી જશે. સૂરજ તો કોઈક વાર ઊંચી ન મળી જશે. ચાંદાના રોજ ખરીદાર નહીં મળે. ચાંદાના રોજ ખરીદાર નહીં મળે. સૂરજ તો કોઈ વાર ઊંચી ન મળી જશે. ચાંદાના રોજ ખરીદાર. આપણે નથી કહેતા કોઈ આપણી ગર્લફ્રેન્ડ હોય, મારે તો નથી કહેતા એ તો ઠીક છે, એના પૈસા છે, એની દોલત છે, એની પ્રોપર્ટી છે એટલે એ તો એને ભલે પસંદ કરો એમ ભલે એ હોય તો મારી જેવી મોહબ્બત નહીં કરવી છે. સુરત તો કોઈ વાર ઓછી ન, મેં પૃથ્વીને કક્ષાએ વાત લઈ ગયો. સુરત તો કોઈક વાર ઓછી ન મળી જશે. ચાંદાના રોજ ખરીદાર નહીં મળે. કે સરવાળા બાદ બાકીની દુનિયા છે દોસ્ત. સરવાળા બાદ બાકીની દુનિયા છે દોસ્તો. ભંગાઈ જાશે કોઈ ગુણાકાર નહીં મળે. સરવાળા બાદ બાકીની દુનિયા છે દોસ્તો. સરવાળા બાદ બાકીની દુનિયા છે દોસ્તો. ભંગાઈ જાશે કોઈ ગુણાકાર નહીં મળે. ગુણાકાર નહીં મળે ને આનંદનું ગજુ શું નિરંતર મળી શકે. આનંદનું ગજુ શું નિરંતર મળી શકે. કે દર્દ પણ મળ્યું તો લગાતાર નહીં મળે. લગાતાર નહીં મળે ને બસ આ સ્વતંત્રતા એ ગુલામીનું રૂપ છે. બસ આ સ્વતંત્રતા એ ગુલામીનું રૂપ છે. તલવાર તો મળી ગઈ છે, ધાર નહીં મળે. આ સ્વતંત્રતા એ ગુલામીનું રૂપ છે. તલવાર તો મળી ગઈ છે, ધાર નહીં મળે. ધાર નહીં મળે ને સાહેબ આ શેર ઉપર મારા દાંત હોય છે. શું કામ તમે સમજી જાઓ કે તલવાર તો મળી ગઈ છે રાણા, ધાર નહીં મળે ને જે તારી સાથમાં મેં વિતાવ્યો તો એક દી. મને તમે ખરીદી શકો છો આ શેર ઉપર છે. ઉપેશ કસરિયા નીલામ થાય છે કે જે તારી સાથમાં મેં વિતાવ્યો તો એક દી. સો જન્મ માય એવો રવિવાર નહીં.
તો જન્મમાં એવો રવિવાર નહીં મળે કે તારી સાથ માને વિચારો તો એક દી તો જન્મમાં એવો રવિવાર નહીં મળે તો જન્મમાં એવો રવિવાર નહીં મળે ને મહેફિલની દાદ નો તો ખજાનો મળી જશે મહેફિલની દાદ નો તો ખજાનો મળી જશે ખજાનો મળી જશે આવો જતો તરફથી પુરસ્કાર મહેફિલની દાદ નો તો ખજાનો મળી જશે અજયભાઈ આયો અમે યશોદાની બહાર ઘણી વાર મળ્યા છીએ અજયભાઈને અજયભાઈ પૂછે કે અલ્પેશભાઈ આ કયું સંમેલનમાં તમે કેમ નથી હું કહું યાર અમારો પુરસ્કાર એને નથી પહોંચાડતો મહેફિલની દાદ નો તો ખજાનો મળી જશે આયો જતો તરફથી પુરસ્કાર નહીં મળે ને બકતા છે કે જો દેશ માગે છાતી તો હું માથું આપી દઉં જો દેશ માગે છાતી તો હું માથું આપી દઉં અલ્પેશ આવું મોત ફરી વાર નહીં મળે અલ્પેશ આવું મોત ફરી વાર નહીં મળે તો દેશ માગે છાતી તો હું માથું આપી દઉં તો દેશ માગે છાતી તો હું માથું આપી દઉં અલ્પેશ આવું મોત ફરી વાર નહીં મળે ફરી વાર નહીં મળે સૂરજ તો કોઈક વાર ઓછી ન મળી જશે ચાંદાના રોજ રોજ ખરી કાર નહીં મળે એ જીવશે ને જિંદગીનો સાર નહીં મળે જેને કદી પીઠ ઉપર વાર નહીં મળે જેને કદી પીઠ ઉપર વાર નહીં મળે મેં એક લાંબી ગઝલ સંભળાવી દીધી છે કે હવે શું સાંભળવું શું સંભળાવવું તમારા ઉપર છે પણ એક ગઝલ મારે આમાં જે સંભળાવી છે હજી એમાં બે ત્રણ શેર બહુ સારા બન્યા છે ને માહિતી જો જામી છે તો એ શેર તમને મજા આવે એવા છે ખરેખર અને કોશિશ કરો છો પઠન કરવાનું કે હૃદય વિજય પ્રણય ઉદય સમય અજય અવંતિકા છાનસ કાવ્ય છે હૃદય વિજય પ્રણય ઉદય સમય અજય અવંતિકા મલય વિદય ઉભય વલય અભય પ્રણય અવંતિકા હૃદય વિજય પ્રણય ઉદય સમય અજય અવંતિકા મલય વિલય ઉભય વલય અભય પ્રલય અવંતિકા નકળ ન બળ ન છળ ન જળ ન વળ ન દળ અવંતિકા અકળ વિકળ સકળ સજળ કમળ અવંતિકા એટલે આખો કાર્ય અલંકાર બન્યો કે